આ શાક બનાવવા માટે આપણે અહીં પ્લેટમાં 3 ઇન્ગ્રીડિયન્ટ લઈ લીધા છે. 4 મીડિયમ સાઇઝના લાલ અને પાકા ટમેટા લીધા છે, જે 200 ગ્રામ જેટલા છે. 1 ઇંચ આદુનો ટુકડો છે અને 3 મીડિયમ તીખા એવા મરચાં છે, જેને આપણે આવી રીતે રફલી ચોપ કરી લીધા છે. તો અહીં મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે આની અંદર આપણે અમુક મસાલાઓ કરી લઈશું, જેથી ટમેટા, આદુ અને મરચાંમાંથી પાણી છૂટશે અને જ્યારે આપણે વઘાર કરશું તો મસાલા બળી પણ નહીં જાય. તો સૌ પ્રથમ આપણે 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે અને 1 ટેબલસ્પૂન જેટલો આપણે ધાણા જીરું પાવડર નાખ્યું છે. સાથે આપણે આની અંદર થોડુંક આપણે મીઠું નાખી દઈશું. મીઠું નાખવાથી શાકભાજી પોતાનું પાણી છોડશે, એટલે આ મસાલો છે એ બળી નહીં જાય. તો આ થઈ ગયો આપણો લીલો વઘાર. હવે આપણે સૂકો વઘારની તૈયારી કરી લઈએ. મસાલાઓ નાખી દીધા પછી હળવે હાથેથી આવી રીતે મિક્સ કરી લેવું, જેથી મીઠું છે એ બધા ઇન્ગ્રીડિયન્ટ ઉપર લાગી છે, જેથી પાણી છે ફટાફટ છૂટવું પડે. હવે છેલ્લે આની અંદર 8 થી 10 લીમડાના પાન નાખી દઈશું અને આને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે કરી લઈશું આપણે સૂકા વઘારની તૈયારી. તો જેના માટે આપણે પ્લેટમાં 2 સૂકા મરચાં લીધા છે. હવે આ શાક વધારે સ્વાદિષ્ટ બનશે એ આ ઇન્ગ્રીડિયન્ટ છે. આ છે દગડફૂલ, જે તમને કોઈ પણ મસાલાવાળાની દુકાને આરામથી મળી જાય છે. બેઝિકલી આ એક સુગંધદાર ઇન્ગ્રીડિયન્ટ છે, ખડો મસાલો છે, જે દાળ શાકમાં સુગંધ અરોમા વધારવા માટે વપરાય છે. તો અત્યારે આપણે 4 નંગ જેટલા દગડફૂલ લીધા છે, સાથે 2 તમાલપત્ર નાખ્યા છે, 1 ટીસ્પૂન જેટલી રાઈ લીધી છે અને 1 ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખી દઈશું અને સાથે આપણે નાખી દઈશું 2 બાદિયા, જેને ચક્રફૂલ પણ કહેવામાં આવે છે. તો બાદિયા અને દગડફૂલની જે અરોમા છે એ આ શાકનો ટેસ્ટ વધારવાનું કામ કરે છે. તો આ ખડા મસાલાઓ તૈયાર થઈ ચૂક્યા છે, એને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે એક બાઉલની અંદર મેં 1/4 કપ જેટલું બેસન લીધું છે. તો બેસનને મેં અત્યારે ચાળ્યા વગર જ ઉપયોગમાં લીધો છે. આ એ જ બેસન છે જે નોર્મલી આપણે ઘરમાં યુઝ કરતા હોઈએ છીએ કઢી બનાવવામાં ને વગેરેમાં. હવે આની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું ઘઉંનો લોટ નાખી દઈશું અને હવે આની અંદર આપણે બાકીના મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે, 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે, 1/2 ટેબલસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે. અહીં મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. 1 ટેબલસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખ્યું છે. હવે આની અંદર મોણ માટે આપણે 1/2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. તો અહીં તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. આ શાકમાં આપણે બેસનના લોટનો ઉપયોગ કર્યો છે, એટલે ગેસ ન થાય અને પચવામાં પણ સહેલું રહે એ માટે કરીને 1/2 ટીસ્પૂન જેટલા અજમાને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને નાખીશું, જેના કારણે એનો ફ્લેવર સરસ આવશે. તો અજમો અચૂકથી નાખો. છેલ્લે આની અંદર 1/2 ટીસ્પૂન જેટલા તાજા કૂટેલા મરીનો પાવડર લીધો છે અને 1/2 ટીસ્પૂન જેટલા શેકેલા જીરાનો પાવડર નાખીશું. હવે પહેલાં સારી રીતે આપણે થોડુંક મિક્સ કરી લઈશું અને ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલો ખાંડનો પાવડર નાખીશું. તો તમે અહીં આખી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ પાવડર ખાંડ નાખવાથી એ જલ્દી ભળી જાય છે. હવે ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું. આ સમયે તમારે આની અંદર 2 ચપટી જેટલી સોડા નાખી દેવાની. હું ભૂલી ગઈ હતી એટલે મેં પાછળથી એડ કરી છે. આ સમયે નાખી દેશો તો એ સારી રીતે મિક્સ થઈ જશે. હવે આવી રીતે થોડું પાણી નાખીને આપણે આનો કઠણ લોટ બાંધવાનો છે. સોડાનો ઉપયોગ 2 ચપટી જેટલો જ કરવાનો છે, વધારે ના કરીશો. તો અહીં તમે જોઈ શકો છો આપણો કઠણ લોટ બંધાઈને તૈયાર થઈ ચૂક્યો છે. આવી રીતે બાઇન્ડિંગ વળવા માંડે એટલે આપણે થોડુંક જ પાણી છાંટીને બધું ભેગું કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો એટલો કઠણ લોટ તમારે રાખવાનો છે. હવે આ લોટને રેસ્ટ આપવું ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે આ લોટને 15 મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. વઘાર માટે મેં કુકર લઈ લીધું છે, જેની અંદર 5 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે, કારણ કે શાકની ક્વોન્ટિટી વધારે છે. તો અત્યારે ઘરના 6 થી 7 વ્યક્તિને પૂરું થાય એટલી શાક ક્વોન્ટિટીમાં તૈયાર થઈને આવે છે. અહીં તમે જોઈ શકો છો તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે. તો સૌપ્રથમ આપણે 1/2 ટીસ્પૂન જેટલા મેથી દાણા નાખીશું. મેથી દાણા અચૂકથી નાખજો, કારણ કે એની જે અરોમા છે એ શાકમાં ટેસ્ટ વધારવાનું કામ કરે છે અને મેથી દાણા અચૂકથી આપણે આપણા રસોઈમાં ખાવા જ જોઈએ. હવે જે સૂકો મસાલો આપણે તૈયાર કરીને રાખ્યો તો સૂકા વઘારનો, એ નાખી દઈશું વધારે અને અત્યારે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, જેથી ખડા મસાલાઓ છે એ બળી ના જાય. તો અત્યારે ઘરમાં એટલી સરસ સુગંધ આવી રહી છે કે હું તમને શબ્દોમાં એ કહી ના શકું. જે દગડફૂલ છે એને બહુ જ સરસ અરોમા સરસ આવે છે. તો આ જે સૂકો મસાલો છે સેમ તમે તુવેર દાળમાં પણ વાપરી શકો છો. તુવેર દાળ એટલી સ્વાદિષ્ટ બને છે કે વાત જ પૂછ્યો નહીં.
હવે બધા મસાલાઓ સારી રીતે તતડી ચૂક્યા છે, તો આ સમયે 8 થી 10 લીમડાના પાન નાખીશું. અહીં તમે જોઈ શકો છો બધા ઇન્ગ્રીડિયન્ટ ગોલ્ડન બ્રાઉન કલરના છે, કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટ આપણું બળ્યું નથી, એના કારણે એની અરોમા છે ખૂબ જ સરસ આવી રહી છે. હવે જે લીલો વઘાર હતો એ નાખી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો ટમેટાએ પોતાનું પાણી મૂકી દીધું હતું, એટલે મસાલાઓ આપણા બળશે નહીં. જોઈ શકો છો. હવે એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે બાકીના મસાલાઓ નાખી દઈશું આની અંદર. તો સૌપ્રથમ આપણે 1 ટેબલસ્પૂન જેટલું કાશ્મીર લાલ મરચું પાવડર નાખી રહ્યા છીએ. અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો, કારણ કે આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે એકવાર મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે. ટમેટાએ પોતાનું પાણી મૂકી દીધું હતું, એટલે મરચું પણ આપણું બળી નહીં જાય. ટમેટાને મેં 1 મિનિટ સુધી સાંતળી લીધા છે. હવે આની અંદર આપણે 1 કિલો જેટલી દૂધી નાખી લઈશું. તો દૂધી કાચી અને કૂણી હોય એવી પસંદગી કરી છે, અને એને મેં મીડિયમ સાઇઝના ટુકડાઓમાં કટ કરી લીધા છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ દૂધીને ઝીણી કે જાડી છીની શકો છો. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો શાકનો કલર કેટલો સરસ આવ્યો છે. બધું સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આપણે ગળપણ માટે આની અંદર ગોળનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો મેં 2 ટેબલસ્પૂન જેટલો ગોળને ઝીણો ઝીણો છીણીને નાખ્યો છે. તમે છો તો અહીં ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, તો ગોળ વધારે સ્વાદિષ્ટ લાગે છે. ગળપણ નાખવાથી શાકનો ટેસ્ટ છે બેલેન્સ થાય છે, એટલે કે ખાટો મીઠો અને તીખો ટેસ્ટ ત્રણેય સ્વાદ આપણે મળી રહે છે. તમે ઈચ્છો તો આને સ્કીપ પણ કરી શકો છો, પણ ગળપણ નાખશો તેના કારણે શાક વધારે સ્વાદિષ્ટ લાગે છે. હવે મેં આની અંદર 3 કોકમના ફૂલને ધોઈને નાખ્યા છે. જો કોકમના ફૂલ તમને પસંદ ન હોય અથવા સૂટ ન થતો તો તમે આની જગ્યાએ લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. સારી રીતે ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે નીચેથી દૂધીમાંથી પાણી છૂટવા માંડ્યું છે. તો હવે ઢાંકણ ઢાંકી દઈશું, ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને 5 મિનિટ સુધી આપણે એને પકવી લઈશું. તો 5 મિનિટ પછી તમે જોશો ને તો દૂધીએ પોતાનું બધું પાણી છોડી દીધું હશે. તો દૂધીના શાકમાં યુઝ્યુઅલી આપણે પાણી નાખવાની જરૂર નથી હોતી, કારણ કે દૂધીમાં પોતામાં જ પાણી સારી માત્રામાં હોય છે. તો દૂધીના રસમાં જો તમે શાકને પકવશો તો શાક વધારે સ્વાદિષ્ટ બનશે. હવે લીડ કવર કરી દઈશું અને આની આપણે 3 વિસલ મારી દઈશું હાઈ ફ્લેમ ઉપર. તો અહીં 15 મિનિટ થઈ ચૂકી હતી. તો લોટને આપણે એકવાર મસળી લેશું. મસળી લીધા બાદ મેં અગાઉ તમને જણાવ્યું એમ હું આની અંદર અગાઉ સોડા નાખતા ભૂલી ગઈ હતી, તો હું 2 ચપટી જેટલું અત્યારે નાખી રહી છું. પણ તમારે સોડા પહેલાં જ મસાલા નાખતી વખતે જ નાખી લેવાની છે. 1 ચમચી જેટલું પાણી નાખીશ અને સારી રીતે હું મસળી લઈશ, જેથી સોડા છે એ સારી રીતે ભેળવાઈ જાય. તમે આવી રીતે ઉપરથી પણ નાખી શકો છો, પણ મસાલા કરતી વખતે નાખી દેશો તો કંઈ પણ વાંધો નહીં આવે. સારી રીતે આપણો લોટ મસળાઈ ચૂક્યો છે. ઉપરથી 1/2 ટીસ્પૂન જેટલું તેલ નાખીને ફરી પાછું આપણે સારી રીતે એને મસળી લેશું, જેથી લોટ છે એ હાથોમાં ચોટે નહીં. તો અહીં તમે જોઈ શકો છો કે સારી રીતે લોટ આપણો મસળાઈ ચૂક્યો છે. રેસ્ટ આપ્યો હતો એટલે લોટ થોડોક સોફ્ટ પણ થઈ ચૂક્યો છે. હવે એ મેં પાટિયું લઈ લીધું છે, તો તમે એ પાટલાનો પણ ઉપયોગ કરી શકો છો. થોડોક લુવો લઈ લીધો છે અને આવી રીતે આપણે રોલ વાળીશું. બેઝિકલી અત્યારે આપણે દૂધી ઢોકળીનું શાક બનાવી રહ્યા છીએ, તો અમારા ઘરમાં આવી રીતે ઢોકળી બનાવવામાં આવે છે. તમે ઈચ્છો તો ગોલ ગોલ નાના બોલ્સ પણ કરી શકો છો. તો અહીં મેં મીડિયમ સાઇઝનો રોલ વાળી લીધો છે. બહુ જાડી ઢોકળી નહીં કરવાની, કારણ કે જ્યારે આ ઢોકળીને આપણે પકવીશું તો એ ફૂલીને એની ડબલ સાઇઝમાં થઈ જાય છે, કારણ કે આપણે આની અંદર સોડા નાખેલી છે. હવે ચાકુ નાખીને આવી રીતના હું મીડિયમ સાઇઝના ટુકડાઓ કરી લઈશ. તો બહુ ટુકડા મેં મોટા પણ નથી રાખ્યા અને બહુ નાના પણ નથી રાખ્યા, જોઈ શકો છો. તો આવી રીતે મેં બધી ઢોકળી તૈયાર કરી લીધી છે. તો છે ને તેલ લગાડેલું હતું એટલે બધી ઢોકળી એકબીજાથી છૂટી છૂટી છે. હવે આ ઢોકળીનો આપણે વઘાર કરીશું. તો વઘાર કરવા માટે મેં કઢાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. ઢોકળીનો પણ અલગથી વઘાર કરીને લેવાથી શાક છે વધારે સ્વાદિષ્ટ બને છે. તો અહીં હવે આપણું તેલ ગરમ થઈ ચૂક્યું છે. તો સૌપ્રથમ આપણે 1/2 ટીસ્પૂન જેટલા મેથી દાણા નાખીશું. અગેન મેથી દાણા છે એ શાકમાં સારી અરોમા આપે છે અને આપણા શરીર માટે પણ સારી છે, તો અચૂકથી ખાવી જોઈએ. અહીં તમે જોઈ શકો છો કે મેથી દાણા ક્રેકલ થવા માંડ્યા છે, એનો કલર ચેન્જ થવા માંડ્યો છે. તો હવે આ સમયે આની અંદર મેં 1/2 ટીસ્પૂન જેટલી રાઈ, 1/2 ટીસ્પૂન જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીને 8 થી 10 લીમડાના પાન નાખ્યા હતા અને વઘાર તતડી ગયા બાદ 2 ગ્લાસ જેટલું પાણી નાખેલું હતું. પણ એ ક્લિપ આનામાં રેકોર્ડ નથી થયેલી, એ બદલ ક્ષમા માગું છું. તો આ વઘાર તૈયાર થઈ ચૂક્યો છે. હવે પાણીને આપણે ઢાંકણ ઢાંકીને ઉકળવા માટે મૂકી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે પાણીમાં એક ઉભરો આવી ચૂક્યો છે, એક ઉકાળો આવી ચૂક્યો છે. તો હવે આ સમયે આની અંદર આપણે ઢોકળી નાખતા જઈશું.
તો આવી રીતે નાખવાથી તમે જોઈ શકો છો એકે ઢોકળી એકબીજામાં ચોંટશે નહીં અને થોડીક જ વારમાં ઢોકળી છે એ ઉપર તરીને આવશે અને એની સાઇઝમાં ડબલ થઈ જશે. જોઈ શકો છો ધીરે ધીરે ઢોકળી ઉપર આવવા માંડી છે. એકે પણ ઢોકળી ચોટી નથી અને છૂટી છૂટી ઢોકળી તૈયાર થશે. અને આ શાક એટલું સ્વાદિષ્ટ બને છે કે વાત જ પૂછો નહીં. તેલનો વઘાર કરેલો છે એટલે ઢોકળી આમે જ ચોટશે નહીં તમારી. તો તમે જોયું ને ધીરે ધીરે બધી ઢોકળી આવી રીતે ઉપર આવી જશે. હવે આ ઢોકળીને આપણે પકાવવાની છે જ્યાં સુધી આ પાણી રિડ્યુસ ના થઈ જાય તો ઢાંકણ ઢાંકીને આપણે ઢોકળીને બફાવવા માટે મૂકી દઈશું. હવે જ્યાં સુધી ઢોકળી બફાય છે ત્યાં સુધી આપણું કુકર પણ થઈ ચૂક્યું છે. તો વધારાની વરાળ કાઢી લેશું અને શાકને પણ જોઈ લેશું. તો જોઈ શકો છો દૂધીના રસમાં જ શાક કેટલું સરસ ચડી ચૂક્યું છે. આપણે એક્સ્ટ્રા પાણી નાખવાની જરૂર નથી પડી. આ રીતે તમે શાક બનાવશો તો એ વધારે સ્વાદિષ્ટ બને છે કારણ કે આપણે એમાં ઉપરથી પાણીનો ઉપયોગ નથી કર્યો. આવી રીતે આપણે દૂધીને પણ ચેક કરી લેશું. તો દૂધી પણ ચડી ચૂકી છે તો આને હવે મૂકી દઈશું સાઈડમાં. બીજી તરફ હવે આપણી ઢોકળી પણ બફાઈ ચૂકી છે એને પણ આપણે ચેક કરી લેશું. તો જોઈ શકો છો આટલો રસો આપણે રાખીશું શાકમાં કારણ કે આ જે શાક છે એને ભાત અને રોટલી બંને સાથે હું સર્વ કરવાની છું. તો આટલો રસો અમારા ઘરમાં ખવાય છે. હવે આ ગરમ ગરમ ઢોકળીને આની અંદર જ નાખી દઈશું. તો જોયું ને તેલ બધું ઉપર તરી આવ્યું છે. હવે ઢોકળી અને દૂધી બંને એકબીજામાં મિક્સ થવા જરૂરી છે. તો તમે ઈચ્છો તો ગેસ ઉપર આ કુકરને 5 મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર મૂકીને પકવી શકો છો. પણ હું દર વખતે એક સીટી મારવાનું પસંદ કરું છું તો એ ફટાફટ થઈ જાય છે. તો ઢાંકણ ઢાંકીને આપણે આની એક વિસલ લગાડી લેશું જેથી બધું છે એકરસ થઈ જાય, બધો સ્વાદ શાકમાં ચડી જાય. એક વિસલ વાગી ચૂકી છે. અહીં આપણે કુકર ખોલીને પણ ચેક કરી લેશું. તો જોઈ શકો છો પ્રમાણસરનો રસો તૈયાર થયો છે. જેમ આ શાક ઠંડુ થશે તેમ રસો પણ થોડોક ઘાટો થશે કારણ કે આપણે આની અંદર ઢોકળી નાખી છે તો ચણાનો લોટ છે એ રસો સોકી લેશે. તો અહીં તમે જોઈ શકો છો રસો પણ કેટલો ઘાટો તૈયાર થયો છે. તો ચાલો હવે આ શાકને આપણે પ્લેટ આઉટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ આવા અવનવા શાકો મારી ચેનલ ઉપર ઘણા બધા છે અને લોકોએ ખૂબ જ પસંદ કર્યા છે. તો ચેનલ ઉપર જઈને બીજા શાકોની રેસિપી પણ ચેક કરવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણું દૂધી ઢોકળીનું શાક જે અમારા ઘરે અઠવાડિયામાં એકવાર જરૂરથી બને છે અને મને પર્સનલી આ ભાત સાથે વધારે ભાવે છે શાક ખાવાનું. તો ફ્રેન્ડ્સ આજની આ રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો જેથી મારા આવનાર વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.